આજ તો ડોલેથી ભરીને પાણી પાવું પડ્યું સ્લેબને અને ઝૂલીને નવડાવી નાખી. ગુડ મોર્નિંગ. હવારમાં ઝૂલીને લઈને નીકળી ગયો વાડી સાઈડ ને પૂગી ગયો વાડીએ. લઈ લીધું પંપ. શેણામાં દવા છાંટવાની બાકી છે, તેમાં છાંટવાની છે દવા. ભરાઈ ગયો પંપ તે આવી ગયો દવા છાંટવા અને છાંટી નાખી દવા અને પાછો આવી ગયો બીજો પંપ ભરવા. ભરી નાખ્યો બીજો પંપ ને 10 વાગી ગયા તા નીકળી ગયો 10 વાગ્યાની ચા પીવા. ચા મૂક્યો તો હામાં સેટે, કારણ કે ન્યા દાડિયા નીંદતા હતા એટલા માટે ન્યા મૂક્યો તો ચા બની ગયો તો સાથ મેં પી લીધો અને ઝૂલીને પણ પાઈ દીધો. ચા પાણી પીને પાછો આવી ગયો દવા છાંટવા. છાંટી નાખી દવા ને પછી આવી ગયો સ્લેબને પાણી પાવા. લાઈટ નહોતી એટલા માટે કુંડીમાંથી ભરીને પાણી પાવાનું. પપ્પા ઉપર પાણી પાતા જતા હતા અને હું કુંડીમાંથી ભરીને ડોલમાં નાખતો જતો હતો પાણી. અને પછી 12 વાગી ગયા તા નીકળી ગયો ઘરે ટિફિન લેવાનું. મળી ગયો મોતી અને પછી ટિફિન લઈને નીકળી ગયો વાડી સાઈડ. પૂગી ગયો વાડીએ. ગાડીનો અવાજ સાંભળ્યો એટલે ડાયરેક્ટ એને દરવાજા પાસે તો આવવાનું જ થાય. બેહી ગયા તા પછી જમવા. મેં ખાઈ લીધું અને ઝૂલીને પણ ખવડાવી લીધી. 2 વાગી ગયા તા આવી ગઈ હતી લાઈટ. કરી નાખી મોટર ચાલુ અને આવી ગયો સ્લેબ ઉપર પાણી પાવા. ભરી નાખ્યા બધા પાણીના ક્યારા ને પછી હું આવી ગયો શેણામાં પાણી વાળવા. કરી દીધું પછી શેણામાં પાણી વાળવાનું ચાલુ અને પછી નવડાવી નાખી ઝૂલીને. કાલ નવડાવી હતી પણ કાલ શેમ્પુ નહોતું. આજ શેમ્પુ લઈને આવ્યો હતો એટલે શેમ્પુ થી નવડાવવાની હતી. નવડાવી નાખી શેમ્પુ થી ને પછી ઘડીક વાર હુકાવા દીધી. પાથરી દીધું કપડું ને એની ઉપર બેહાડી દીધી ઘડીક હુકાઈ જાય એટલા માટે. હુકાઈ ગઈ હતી. ફેરવી નાખ્યો એનો બ્રશ અને પાવડર નાખી દીધું.